जिनके दर्शन में अंतर में ठंडक होती है, शांति होती है। गई काले एवं तू ने कि शांति पमाड़े तेने संत कहिए ई आवा साधु। ભગવાનનું પ્રાગટ્ય થયું ગુરુ કાલે અને આજે તમે આવ્યા, અમારી માટે તો ભગવાન આવ્યા। એ સમગ્ર મહોત્સવ વતી, આખા ઉપલેટા ગામ વતી પૂજ્ય આપણા ધર્મનંદન સ્વામી મહંતજી ગુરુજીનું સ્વાગત કરે છે। શાંતિ પમાડે ને સંત કહીએ, શાંતિ પમાડે તે દાસના દાસ થઈ રહીએ રે, જેના દાસના દાસ થઈ રહીએ રે, શાંતિ પમાડે તે સંત કહીએ, શાંતિ પમાડે તે સંત કહીએ। બહુ પુણ્ય પ્રગટ થાય ને ત્યારે સાધુ આવે। તમે બધા પૂજ્ય સ્વામીથી પરિચિત હશો, પણ અમારા જેવા સાધુની માટે કોઈ વિસામાનો વડલો હોય ને તો પૂજ્ય માધવપ્રિય સ્વામી છે। તમે જ્યારે કંટાળો થાકો હેરાન થાઓ ત્યારે મંદિરે જાઓ, અમે થાકીએ ત્યારે આ બાપા પાસે જાય, તમને થાક લાગે ને અમને લાગે। સ્વામી માટે તો મારી પાસે કોઈ શબ્દો નથી, પણ હું એમ કહું કે સ્વામિનારાયણ સંપ્રદાયનું હાલતું ચાલતું મંદિર જો કોઈ હોય ને તો પૂજ્ય સ્વામી છે। અમને હરિસ્વરૂપ સ્વામી સાળંગપુર આવ્યા, અમને લાભ બહુ મળ્યો। એક રાત રોકાણા, છોળે થયા, દાદાની સેવા કરી અને એટલા રાજી થયા, જતા જતા મને ભેટીને રડી પડ્યા। મેં કીધું અમારે તો આશીર્વાદ લેવાનું સ્થાન છે આ બધું કીધું, એટલે પૂજ્ય જ્ઞાનજીવન સ્વામીને યાદ કરીશ કાયમ। એક વાત કરે કે માણાનો જન્મ પામ્યા પછી જો મોટા પુરુષ રાજી ન થાય તો એ જન્મ હું કામનો। આ જગતમાં રળવા જેવું જો હોય ને ઓઘડ બાપા, તો એ ભગવાન અને ભગવાનના આવા સાધુનો રાજીપો રળવા જેવો છે। બાકી ગમે એટલું રળ્યું હોય છે, ગમે એટલા પૈસા છે, ગમે એવડા મોટા બધા બંગલા છે, મોટી મોટી ગાડીઓ હોય છે, મોટી મોટી લાડીઓ હોય છે, એ બધું જારું આઈનું આઈ રહેવાનું। હારે તો આવા સંતોનો આશીર્વાદ, ભગવાનનું ભજન અને કરેલું દાન છે ને એ આવશે। આજે દુનિયા આખી જેને ભજન કર્યું છે ને એને યાદ કરે, મીરાબાઈને યાદ કરે, નરસિંહ મહેતાને યાદ કરે, આપણા લાલા બાપાને યાદ કરે, આપણા મલાઈમાને યાદ કરે। નામ મલાઈમાં, પણ મહારાજને મલાઈ આપી નહીં, ડોસી લોભી તો જ આયરી મહારાજ એમ કઈક બહાર બેઠા હતા ને અંદર, ઓલી મહારાજ કે દહીં રોટલો લાવો, ત્યાં માડી આંગળી રાખી, મલાઈ ન આવવા દે મહારાજ, કે હું આવવા દે ને મને મલાઈ બહુ ભાવે છે કે છે। ભગવાન પ્રગટ થાય ને એટલે બધાને આનંદ આનંદ થાય, ભગવાન પ્રગટ થયા ને એટલે છપૈયાની અંદર એમ કહેવાય છે અનંત દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ કરી, મંદ સુગંધ અને શીતળ પવન વાવા લાગ્યો, પક્ષીઓ કલરવ કરવા લાગ્યા,
રાત હતી, પણ હે રાજા, આજે એમ કહેવાય કે છપૈયાની અંદર એક એવો સૂરજ ઉગ્યો કે જે આખી ધરતીને અજવાળો કરનારો. ધરમ દાદાને ક્યાંય હરખ માતો નથી. નવમીની સાંજે પ્રભુ પ્રગટ થયા. આખું ગામ નાચ્યું. કાલે જેમ જમી બધા નાચે ને મને તો એમ લાગતું કે સ્ટેજ હેઠું જતું રહે એવું માળું ધ્રુજ. મને કોઈક કહેવાય એવું કે હું કઈ આમ ભૂત વળગ્યું છે, આમ ધ્રુજો ધૂણો છો કે છે. અમે કહ્યું ધૂણ તો નથી, હનુમાનજી આવ્યા છે. અને અત્યારે તમે હનુમાનજીને ભૂવા નહીં. ગુરુ આખા જગતને સાળંગપુર આવે ને ત્યારે હા પાડવી પડે કે હનુમાન હાજર હાજુર બેઠો છે. અને એ જો કોઈ પ્રતાપ હોય ને તો આમ છાતી ઠોકીને કહેવાનું મન થાય કે અમારા ગુરુદેવ ગોપાળાન સ્વામીનો પ્રતાપ છે ભાઈ. બાકી દુનિયામાં હનુમાનજી કઈ ઓછા નથી. જ્યાં જાઓ ત્યાં ખૂણે શેરીએ ચૌટે હનુમાન બેઠા છે. પણ સાળંગપુરના દાદા કંઈક અલગ છે. હનુમાન તણા ધામ ઘણા, પણ સાળંગપુર બે જોડ છે. પ્રત્યક્ષ ને હાજર હાજર. અને સ્વામિનારાયણ સંપ્રદાયને આમ ગૌરવ લેવું પડે, આનંદ થાય કે અમારા કુળદેવ છે, અમારા કુળદેવ. બીજે તો તેલ અને સિંદૂર ચડે, કંઈક વાઘા ચડે, પણ સાળંગપુરવાળા દાદાને તો બાપા હું હું ચડે. હમણાં હનુમાન જયંતિ અમે ગુરુ 2.5-3 કરોડના વાઘા હનુમાનજીને ધરાવવાના છે. ઓના ના હા, દાદાનો જે દાડે જન્મદિવસ છે એવા વાઘે ધરાવવા. કારણ કે આજ રા હાજર છે. આજ કળયુગ માં પરચા પૂરે હનુમાનજી તદંજન દેવ સત છે. અરે આજ કળયુગ માં પરચા પૂરે હનુમાનજી તદંજન દેવ સત છે. આજ કળયુગ માં પરચા પૂરે હનુમાન જી ભંજન દેવ સત છે. તાળી પાડી જાઓ. કળિયુગ માં પરચા પૂરે હનુમાન જી અષ્ટ ભંજન દેવ સત છે. સાળંગપુર તે યાત્રા નું ધામ છે. સાળંગપુર તે યાત્રા નું ધામ છે. હનુમાનજી કષ્ટ ભંજન દેવ સત છે. કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી કષ્ટ ભંજન દેવ સત છે. હરે આજ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી કષ્ટ ભંજન દેવ સત છે. આજ કળિયુગ માં પરચા પૂરે હનુમાનજી કષ્ટ ભંજન દેવ સત્ય છે. કષ્ટ ભંજન દેવ સત્ય છે. દાદો બેઠો છે ને આમ એક હાંકલો કરે ને ભલ ભલા ને આમ ધ્રુજાવી નાખે. ગુરુ વિજ્ઞાન અને ડોક્ટરો ન માને ને એવા ચમત્કારો મેં 4 વર્ષમાં જોયા.
કોઈ કલ્પના જ ન કરે આવું હોય. હું તમને એક દ્રષ્ટાંત આપું. હમણાં લગભગ 6 મહિના પહેલા એક 5-6 વર્ષનો છોકરો, 5-7 વર્ષનો છોકરો આવ્યો, એટલે મા બાપ બધા લઈને આવ્યા. હવે એને એવું કંઈક થઈ ગયું ને, પેશાબ કરે કલાક 1.5 કલાકનો પેશાબ જ કર્યા કરે, વાંય કે ટાકો ગૂંથવો છે અંદર કે. હવે બધા લઈ તો ડૉક્ટર પાસે જ જાય. ડૉક્ટર કે ભાઈ આવું કે અમારા વિજ્ઞાનમાં કે અમારા મેડિકલ લાઈનમાં અમારે કંઈ આવું આવતું નથી. પછી કોઈકે એને કીધું કે તું સાળંગપુર લઈ જા, અને એને સાળંગપુર લાવ્યા અને બીજે દાડે એને સારું થઈ ગયું. આ અમે અમારી નજરે જોયેલી વાત છે. પૂજ્ય પીપલાણાથી મોહન સ્વામી પધાર્યા છે. કેટલાય દુઃખી આવે ને ત્યારે આપણને એમ થાય કે એ ધન્ય છે ગોપાળાન સ્વામીને, જો આ હાઈકોર્ટ અને આ પોલીસ થાણું ન થાપતા ગયા હોત તો લોકો જાત ક્યાં. હારા હારા માણસો આવે ને બિચારા દુઃખ વ્યક્ત કરે, પણ દાદાને પધરાવ્યા પછી ગોપાળાન સ્વામી એક જ વાત કરી, હે હનુમાનજી, જીવ માત્ર છે ને ભૂલ ને પાત્ર છે, ગુના કરે છે, પાપ કરે છે, ભૂલ કરે છે, એની ભૂલ સામે નહીં જોતા, માત્ર કરુણા કરીને એની ઉપર કૃપા કરીને દુઃખ ટાળજો. અને આજે ટાળે છે, હજારો લોકોના દુઃખ ટાળે, હજારો લોકોના. અઠવાડિયા પહેલાની વાત છે, રાજસ્થાનના બેન આવ્યા હતા ગુરુ, આખા શરીરે કોઈ બ્લેડ મારી હોય ને, આખા શરીરે અહીંથી ઠેઠ બ્લેડો મારી હોય, આમ ઉતડી નાખ્યું હોય ને લોહી લોહા એવું, એને રાતે થઈ જાય. હવે આપણને બુદ્ધિમાં નથી અંદર ઉતરતું આવું કેમ થાય, પણ થાય છે. નજર સામે અમે જોયું, આફ્રિકાની એક યુવાન દીકરી બિચારી આમ માથામાંથી લોહીની ધારો થાય, ડોક્ટરો કહે ભાઈ આવું થાય નહીં, તમારે આગળ વિડીયો છે. દાદા પાસે આવે ને મટી જાય. સુરતના એક બહુ મોટા બિલ્ડર છે, એનો જુવાન છોકરો ને એટલો બધો ડાયો ને એટલો બધો રૂપાળો ને એટલો દેશના છે, એને 5-7 વર્ષથી મોટો પ્રોબ્લેમ. એને કોઈ હોસ્પિટલ, કોઈ દવાખાનું, કોઈ ભુવા, કોઈ માતાજી, કાંઈ બાકી રાખેલું નહીં. અને છેલ્લે એ છોકરાએ નક્કી કર્યું કે મારે આત્મહત્યા કરીને મરી જવું છે. એને ત્યાં નાના 2 છોકરા. પછી સુરતમાં એક રણછોડભાઈ કરીને છે જુવાનનો, એણે કીધું એક વખત સાળંગપુર હતા કે અમારે ક્યાંય નથી જવું, અમે થાકી ગયા. પરાણે લઈ આવ્યા, મેં મારી નજર સામે જોયું એ બિચારાને, જે બિચારાને દશા ભૂંડી થતી હતી. મેં એને પછી કીધું કે જો ત્યાં તારા ઘરની અંદર પાણીનો ગ્લાસ પણ ઉંચકીને પીધો નથી, તું સુખી માણાનો છોકરો છો, અહીંયા મંદિર વાળ, પોતું કર, સેવા કર, ગાડા હેઠે બેહીને માળા કર, હનુમાનજીની બાધા રાખ, અને જે કંઈ કરવું પડે એ તું કર, તો 100% તને સારું થાય. આ જેટલી માટી તને મળે ને મંદિર વાળીને આખા શરીરે ચોપડવી તારે. 4 દિવસ રોકાણો ને 4 દિવસમાં 100% રિઝલ્ટ એને મળ્યું, સારું થઈ ગયું. આપણને આમ દયા આવે બિચારા ઉપર, બિચારીને આ દશા. અને તમારે મળવું હોય ને તો મારી પાસે એડ્રેસ છે. આ કઈ ટાઢા વોરના ગપ્પા નથી, આ નજરે જોયેલી વાતો છે.
तुम कहते हो कागज लिखी, मैं कहता हूं आंखों देखी। जो हमने देखा है, चार वर्ष हमारे पूरा त्या दादा ने दरबार ने अंदर ने जे आपड़े भाड़ू, ये गोपालन स्वामी नो प्रताप, ये स्वामीनारायण भगवान नो प्रताप, ये हाजरा हजूर हनुमान जी नो जे प्रताप जोयो नी आपने खबर छे। પણ આમ થા સ્વામિનારાયણ ભગવાન શિક્ષાપત્રીમાં લખતા જાય એ હું કઈ ગાંડા હતા, એનું હું કઈ ભરી ગયું હતું, એને ચોખ્છું લખ્યું કે તમને આવી કઈ માથાકૂટ થાય ને ભૂત પ્રેતનો ઉપદ્રવ થાય બીજા ફાફા નહીં મારતા હનુમાનજીના શરણે જાજો। સ્વામિનારાયણ ભગવાનના બાપાના બાપા નથી કેતા કે તારા બાપના બાપ આમ કેતા, એમ સ્વામિનારાયણ ભગવાનના બાપા ને એના બાપા બાલ શર્માએ ધર્મદાદાને કીધું કે જો સાંભળો તમે બે જણા, દુઃખ પડે દોય દંપતી તમે સમીર સુત સંભારજો। આ તો ઘણા ને સર્વોપરીની ઓવર ઓલું થઈ જાય છે ને, ઉલટી થઈ જાય ને, એને ઉપાધિ છે। અને મને તો ચોખ્ખું એટલું ખબર પડે કે લંકા વાળા જેટલા જન્માન બીજી વખત એને જ હનુમાન આર્ય ન ફાવે, બાકી બધાને ફાવે। કારણ કે એને તો પહેલેથી આડવેર લંકા હળગાવી દીધી ત્યારે હનુમાનજી દાઢમાં છે, હવે એ કઈ જતા થોડા રહ્યા છે, એ પાછા આવે જ છે વારે વારે આપણા હિન્દુ ધર્મના અનુસાર, એને હનુમાન આર્ય ન ફાવે। ભાઈ તુલસીદાસજી લઈ ગઈ લખી ગયા, ઓર દેવતા ચિત્તન ધરઈ હનુમંત સે સર્વ સુખ કરઈ। આ ધરતીનું સર્જન થયું ત્યાર પછી આજ દિવસ સુધીના ઇતિહાસમાં, હું દાદાની કથા હમણાં થોડી થોડી કરું છું, મેં બધું એમનું વાંચ્યું બહુ, હો હો વર્ષ જૂના સાધુઓના લેખો, મોટા મોટા સત્પુરુષો જે થઈ ગયા, જે રામ સુખદાસ સ્વામી જેવા જે રામના પરમ ઉપાસક, જય કૃષ્ણ ગોયંદ કાંઈ બધા એના લેખો જ્યારે વાંચ્યા ત્યારે એમ થાય કે દાદા હું પ્રતાપ છે, કરોડો વર્ષ થઈ ગયા ધરતી ઉપર ભક્તિ પાંગરી છે, પણ આજ દિવસ સુધી એમ કહેવાનું મન થાય કે હનુમાન જેવો ભગત કોઈ ભગવાનનો હજી સુધી થયો નથી। રામને ઋણી રાખ્યા એને, મારા પ્રભુને ઋણી રાખ્યા, જગતમાં એક જ જન્મો રે જેણે મારા રામને। અને આજે શનિવાર છે, ઓટોમેટિક ઉપડ્યું આ કે આવો ટાર્ગેટ, અને હું તો આ લોકોને કહું નહીં કે મારે આ આવશે, કારણ કે આ તો ગાંડી નદી ગમે તે આવે, અક્કલ તો કઈ છે નહીં એવી બહુ, ગમે એમ હાલે। મને સતત એક અનુભવ થયા કરે ગુરુ, હાવ ખાલી ડબલું પણ આજે વાગે છે ને એ તમારા જેવા સાધુનો આશીર્વાદ બોલે છે, બાકી હાવ ખાલી ડબલું મીઠું જ નાખવાનું રહી ગયું છે રામ જાણે। પણ અમારે બધાને મજા આવે, કારણ કે અમે બધા આમ ગામડાના માણસો, અને ઉપલેટા ગુરુ હું 12 વર્ષથી કથા કરવા આવું, અને હું અડધો ઉપલેટાનો થઈ ગયો છું, આખું ગામ મને ઓળખે કે આ એ આટા લુચાયો, આખું ગામ ઓળખે। અને તમને બધાને મજા આવે છે ને, ગાંડા હારે જ મજા આવે, ડાયા હારે ક્યાં કોઈને આવે, નરસિંહ મહેતા કીધું એવા રે એવા, અમે તમે કયો છો એવા, હમ ભક્તિ કરતા જો ભ્રષ્ટ ધાવન તો કરશું દામોદરની જેવા, એવા રે એવા તમે કયો છો એવા। એમાં પૂછજે આજે સ્વામી આવ્યા એટલે તો મને આમ આનંદ છે, દાદાની વાત તો હું જેટલી કરું ને એટલે આમ આમ ઓછી જ પડે। તુલસીદાસજીએ કીધું, ઓર દેવતા ચિત્તન ધરઈ હનુમંત સે સર્વ સુખ કરઈ, સંકટ કટે મિટે સબ પીરા જો સુમિરે હનુમંત બિલવીરા। આજ કોને દુઃખ નથી, બધાને દુઃખ છે ને, બધાને ખબર છે દુઃખનો એક જ ઇલાજ હનુમાન। રામને દુઃખ આવ્યા ને ત્યારે હનુમાનને ટાળ્યા,
કૃષ્ણને દુઃખ આવ્યા ને ત્યારે હનુમાનને ટાળ્યા અને મને કહેવાય દો કે સ્વામિનારાયણને જ્યારે દુઃખ કે જરૂર પડી ને ત્યારે મારા હનુમાને દુઃખ ટાળ્યા. હે મહારાજ ને તેમ છ છ દિવસ સુધી કે ત્રણ ત્રણ દિવસ સુધી ભોજન ન મળે ને ઓલો કાળ ભૈરવ આવે ને ત્યારે સ્વામિનારાયણ ભગવાનને ભક્તજીન તામણી નિષ્કુળાન સ્વામી લખ્યું ત્યારે સમયરા હનુમંત ત્યારે બટુ વેશે બળવંત આવી બેઠા વડે હનુમંત. સમરણ કર્યું ને નગર એને કોઈ ગણપત દાદાનું ન કરે કે હુંઢાળા દાદા આવી જાઓ એને હનુમાન દાદા ખબર હતી કે આ એની જરૂર છે. એટલે મજા બહુ આવે દાદા અરે સ્વામિનારાયણ ભગવાનને જ્યારે કૃત્ય ઉપાડી ગઈ ને ત્યારે હનુમાનજી લઈ આવ્યા. હા બહુ રક્ષણ કર્યું. પાંડવોને જ્યારે મહાભારતનો યુદ્ધ કરવું હતું ને ત્યારે ભગવાને કીધું કે યુદ્ધ જીતવું હોય તો એક ઉપાય છે કે હું હનુમાન જો તારા રથ ઉપર બેહે અને તારી ધજા પકડી રાખે તો આપણને કાળ પણ ન હરાવી શકે. એ દાદાની તાકાત છે. વાલા ભક્તો સ્વામિનારાયણ ભગવાનના માત પિતાને જ્યારે મોટી મુશ્કેલી આવી ને ત્યારે ત્યારે હનુમાનજીએ રખેવાળી કરી. એ નૈમિષારણ્ય કુરુક્ષેત્રના જંગલમાંથી હાથ પકડીને મહાવીર હનુમાનજી છપૈયા સુધી પહોંચાડી ગયા. આશ્વાસન આપ્યું, સુખ આપ્યું, આશીર્વાદ આપ્યા. સુરત મુનિ કહે છે કે હે મહારાજ, ભગવાન ધર્મદાદાને ત્યાં પ્રગટ થયા એ બધાને આનંદ આનંદ અને આખું ગામ નાચતું હતું. જે લોકો કોઈ દાડો ધર્મદાદાના આંગણે નહોતા આવતા એવા ભગવાન જ્યારે આવ્યા ને ત્યારે બધાને આનંદ આનંદ થવા માંડ્યો, જય જય કાર થયો. અને બધાએ કૂદી કૂદી ઉછળી ઉછળી રંગ ઉડાડતા ફૂલ ઉડાડતા જય જય કાર કરતા બધાએ ગાતા હતા. હે રંગ લાગ્યો ઘનશ્યામ તારો રંગ લાગ્યો, રંગ લાગ્યો ઘનશ્યામ, તાળી પાડી, રંગ લાગ્યો ઘનશ્યામ તારો રંગ લાગ્યો, હે રંગ લાગ્યો ઘનશ્યામ તારો રંગ લાગ્યો. એ જેને રાસ લેવો હોય ઘડીક છૂટી છે. મહારાજ ગઈકાલે પ્રગટ થયા અને આજે આપણે ઘડીક રાસ રમીએ. ઘનશ્યામ તારો રંગ લાગ્યો, હે રંગ લાગ્યો ઘનશ્યામ તારો રંગ લાગ્યો, તારી ભક્તિ કરવાનો મને રંગ લાગ્યો, હે તારી ભક્તિ કરવાનો મને રંગ લાગ્યો, રંગ લાગ્યો ઘનશ્યામ તારો રંગ લાગ્યો, રંગ લાગ્યો ઘનશ્યામ તારો રંગ લાગ્યો, તારી ભક્તિ કરવાનો મને રંગ લાગ્યો, તારી ભક્તિ કરવાનો મને રંગ લાગ્યો.
તારી મૂર્તિ લાગે છે મને કરી રે શ્રી ઘનશ્યામ